So today our topic is a consideration. What's the meaning of consideration? As I say earlier, consideration means to give something in return. For example, if I purchase something at that time, I am liable to pay money for that things. It means money is a consideration for me, and that things or that any goods is a consideration for that shopkeeper. કન્સિડરેશન મતલબ કે કંઈક રિટર્નમાં આપવું એને કન્સિડરેશન કહેવાશે. ફોર એક્ઝામ્પલ હું કોઈક દુકાનમાં જાઉં અને કોઈક વસ્તુ પરચેસ કરું એટ ધેટ ટાઈમ મારે એ વસ્તુનો પેમેન્ટ માટે તો કે મની મતલબ કે પૈસા પેડ કરવા પડશે. તો પૈસા જે છે મની જે છે એ મારા માટે કન્સિડરેશન છે. એન્ડ ફોર દેટ શોપકીપર મતલબ કે પેલા શોપકીપર માટે ધ થિંગ્સ કે જે પણ ગુડ્સ જે આપેલો છે ઇઝ એ કન્સિડરેશન. તો એના માટે શું છે તો કે કન્સિડરેશન છે. એઝ આઈ સે અર્લિયર કે જેમ મેં પહેલાં જ કીધું, વિધાઉટ કન્સિડરેશન કોન્ટ્રાક્ટ ઓર એગ્રીમેન્ટ ઇઝ નોટ પોસિબલ. કે વિધાઉટ કન્સિડરેશન કોઈ કોન્ટ્રાક્ટ કે એગ્રીમેન્ટ પોસિબલ નથી. ફોર એક્ઝામ્પલ હું મારી કાર જે છે કોઈને ગિફ્ટમાં આપી દઉં. સો ગિફ્ટમાં આપેલી છે મતલબ કે મેં તો એક કાર ગિફ્ટમાં આપેલી છે, બટ સામેવાળી વ્યક્તિ પાસેથી કોઈ સેકન્ડ પાર્ટી પાસેથી હું કોઈ પણ મની ઓર કોઈ પણ ચાર્જિસ જે છે કલેક્ટ નથી કરતો. એટ ધેટ ટાઈમ ઇટ્સ નોટ એ કોન્ટ્રાક્ટ, ઇટ્સ નોટ એન એગ્રીમેન્ટ. તો ઇટ્સ નોટ એ કોન્ટ્રાક્ટ મતલબ કે કોઈ એગ્રીમેન્ટ નથી, કોઈ કોન્ટ્રાક્ટ છે નહીં. ઇટ્સ અ ગિફ્ટ મતલબ કે મેં એને શું આપેલું છે, ગિફ્ટ આપેલું છે. સો દેર ઇઝ નો કન્સિડરેશન ફ્રોમ ધી અધર સાઇડ. કે મારી હું જે છે એ હું તો કારે પ્રોવાઈડ કરું છું, બટ સામેવાળી વ્યક્તિ મને પૈસા આપતો નથી, મની નથી પ્રોવાઈડ કરતો. સો દેર ઇઝ નો કન્સિડરેશન. તો કન્સિડરેશન તો આપતો જ નથી. એટ ધેટ ટાઈમ વિધાઉટ કન્સિડરેશન એની કોન્ટ્રાક્ટ ઓર એગ્રીમેન્ટ ઇઝ નોટ પોસિબલ. તો કોઈ પણ કન્સિડરેશન વગર કોઈ પણ કોન્ટ્રાક્ટ જે છે એ પોસિબલ નથી. સેકન્ડ થિંગ એવું કહેતા હતા કે કન્સિડરેશન મસ્ટ બી લોફુલ. કન્સિડરેશન મસ્ટ બી લોફુલ. ફોર એક્ઝામ્પલ તો કે મેં કાર પ્રોવાઈડ કરેલી છે અને કારના બદલામાં કોઈ મને સેકન્ડ પાર્ટી જે છે એ મને મની પેડ કરે છે મતલબ પૈસા આપશે. સો મની એન્ડ કાર બોથ ઇઝ લોફુલ કન્સિડરેશન. તો બંને કેવું છે તો લોફુલ છે, લીગલ છે. દેર ઇઝ નો પ્રોબ્લેમ એટ ઓલ. બટ નાવ ઇન સેકન્ડ એક્ઝામ્પલ, ફોર એક્ઝામ્પલ હું જે છું તો કે હું કાર પ્રોવાઈડ કરું છું અને કારના બદલામાં તો કોઈ પણ મને એવી ઇલીગલ વસ્તુ પ્રોવાઈડ કરશે કે ફોર એક્ઝામ્પલ જેના ઉપર તો કે ગવર્મેન્ટે સ્ટ્રિક્ટલી બેન કે પ્રોહિબિટેશન કે મનાઈ કરેલી છે એવી મને વસ્તુ પ્રોવાઈડ કરશે. સો કન્સિડરેશન ઓફ દેટ સેકન્ડ પર્સન મતલબ કે સામેવાળા વ્યક્તિનું જે કન્સિડરેશન છે કેવું છે તો કે અનલોફુલ છે, ઇલીગલ છે. સો ધીસ ટાઈપ ઓફ કન્સિડરેશન ઇઝ નોટ એ વેલિડ. મતલબ કે આવા કન્સિડરેશન વેલિડ નથી. એન્ડ કોન્ટ્રાક્ટ ઓલ્સો વોઇડ. તો આવા કોન્ટ્રાક્ટ પણ કેવા છે, વોઇડ છે. વોઇડ હોવું મતલબ કે જે વેલિડ નથી. Now, let's see here, when a party to an agreement promise to do something, he must get something in return. મતલબ કે જ્યારે કોઈ એક પાર્ટી, when a party મતલબ જ્યારે કોઈ પણ એક પાર્ટી ટુ એન એગ્રીમેન્ટ કે જે એગ્રીમેન્ટની અંદર જે પોતે એગ્રી થાય છે, પ્રોમિસ ટુ ડુ સમથિંગ જે કંઈક કરવા માટે એગ્રી થાય છે કે યસ આઈ એમ રિસ્પોન્સિબલ એન્ડ યસ આઈ પ્રોમિસ ટુ પરફોર્મ યોર ઓબ્લિગેશન. કે યસ કે હું આ કાંઈક કામ કરવા માટે તો કે એગ્રી થાઉં છું કોઈ એક બીજા વ્યક્તિ સાથે. સો હું એગ્રીમેન્ટ પાર્ટી છું, હું એગ્રી પાર્ટી છું. એટ ધેટ ટાઈમ હું કોઈ એક કામ કરવા માટે કે કોઈ એક પ્રોમિસ કામ કે પરફોર્મ કરવા માટે હું શું આપું છું તો કે મારું પ્રોમિસ આપું છું. હી મસ્ટ ગેટ સમથિંગ ઇન રિટર્ન મતલબ કે એને એના બદલામાં જે પણ પ્રોમિસ પ્રોવાઈડ કરે છે કે જે પણ પરફોર્મન્સ પ્રોવાઈડ કરે છે કે પ્રોમિસ આપે છે એના બદલામાં એને કંઈક રિટર્ન મળવું જોઈએ મતલબ કે પાછું મળવું જોઈએ. તો એને કહેવાશે કન્સિડરેશન. કે ફોર એક્ઝામ્પલ ઇફ આઈ એમ એડવોકેટ, કે માની લો કે હું એડવોકેટ છું, હું કોઈ એક સર્વિસ પ્રોવાઈડ કરું છું, હું એક લોયર છું, સર્વિસ પ્રોવાઈડ કરું છું. તો સર્વિસ જે પ્રોવાઈડ કરું છું એના બદલામાં મને તો કે પૈસા મળવા જોઈએ, મની કે જે પણ અમાઉન્ટ જે છે રિસીવ થવી જોઈએ. એટ ધેટ ટાઈમ એને કહેવાશે કન્સિડરેશન. વિધાઉટ કન્સિડરેશન કોઈ પણ વર્ક કરું છું સો દેર ઇઝ નો વેલિડ કોન્ટ્રાક્ટ, દેર ઇઝ નો એની એગ્રીમેન્ટ મતલબ કે કોઈ એક વેલિડ કોન્ટ્રાક્ટ કે એગ્રીમેન્ટ ક્રિએટ થશે નહીં. દેર મસ્ટ બી કન્સિડરેશન એન્ડ મસ્ટ બી લોફુલ કન્સિડરેશન. Second thing is a valuable consideration in the sense of the law may consist either in some right, some interest, profit, benefit according to one party or some forbearance, determined loss or responsibility of given suffer or undertaken by other. અહીંયા એવું કહે છે કન્સિડરેશનનો મિનિંગ શું થાય તો કે કન્સિડરેશન મીન્સ સમથિંગ વેલ્યુએબલ થિંગ્સ ઇન અ રિટર્ન. કે ફોર એક્ઝામ્પલ હું જે સર્વિસ પ્રોવાઈડ કરું છું એના બદલામાં આઈધર રિસીવ મની મતલબ કે યા તો મને પૈસા મળે છે, આઈધર પ્રોફિટ મતલબ કે પ્રોફિટ મને મળે છે કે તમે હું જે પણ સર્વિસ પ્રોવાઈડ કરું એ સર્વિસમાંથી જે પણ તમે મની અર્ન કરશો એ પ્રોફિટમાંથી 10% મને પ્રોવાઈડ કરવા પડશે. મતલબ કે પ્રોફિટમાંથી જે શું મળે છે મને તો કે પ્રપોર્શન તો કે ભાગ મળે છે. તો એને પણ કહેવાશે કન્સિડરેશન. ઓર એની અધર બેનિફિટ મતલબ કે હું તમને સર્વિસ પ્રોવાઈડ કરું એના બદલામાં તમે તમારું તો કોઈ પણ વસ્તુ જે છે મને ગિફ્ટ તરીકે આપી દો. કે મેં તમને એક વેલ્યુએબલ સર્વિસ પ્રોવાઈડ કરી, એ સર્વિસના બદલામાં મને કોઈ પણ જાતનું કોઈ ગિફ્ટ પ્રોવાઈડ કરી દે છે 50 લાખનું કે ફોર એક્ઝામ્પલ 5 લાખનું, 10 લાખ કોઈ પણ ગિફ્ટ. એટ ધેટ ટાઈમ તો કે મેં સર્વિસ પ્રોવાઈડ કરેલ છે એ મારું કન્સિડરેશન છે. સામેવાળો વ્યક્તિ એનું કોઈ પણ મને ગિફ્ટ આપે છે ફોર એક્ઝામ્પલ 50,000નું, તો એ શું છે એનું કન્સિડરેશન છે. તો આઈધર મે બી એને મની મતલબ કે પૈસામાં પણ હોઈ શકે, આઈધર એની ગિફ્ટ મતલબ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ
કોઈ પણ થિંગ્સ પણ હોઈ શકે, આઈધર પ્રપોર્શન ઇન ધ પ્રોફિટ મતલબ કે નફામાંથી પણ ભાગ હોઈ શકે, કોઈ પણ ફોરબેરન્સ ઇન ધ લોસ મતલબ કે મારા લોસની અંદર તો કે પ્રપોર્શનેટ થઈ જાય, મતલબ કે લોસને જે છે એ લોકોને પાર્ટિસિપેટ કરી લે, અડધા લોસનું લોકો શું કરી દે મને તો કે પેમેન્ટ કરી દે છે, મતલબ કે ઇન શોર્ટ કોઈ પણ જાતનો બેનિફિટ જે છે મને રિસીવ થવો જોઈએ. અહીંયા કીધેલું જ છે કે ભાઈ હી મસ્ટ ગેટ સમથિંગ ઇન રિટર્ન, કે એને કંઈક રિટર્નમાં કે રિવર્સમાં મળવું જોઈએ. એટ ધેટ ટાઈમ એને કહેવાશે કન્સિડરેશન. Then after legal rules as to consideration. હવે consideration કેવું હોવું જોઈએ, legal rules શું કહે છે, what's the condition, terms and condition related to the consideration. consideration કેવું હોવું જોઈએ, એના રૂલ્સ રેગ્યુલેશન શું કહે છે, તો કહે છે કે લોકો it must at the desire of the promisor. it must at the desire of the promisor મતલબ કે ડિઝાયરનેસ હોવી જોઈએ, મતલબ કે ખરેખર એકચ્યુઅલમાં એ કન્સિડરેશન હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે હું તમને તો કે મની પેડ કરીશ 10 લાખ રૂપીસ, એના બદલામાં તમે તમારું કોઈ પણ જાતની પ્રોપર્ટી, ફોર એક્ઝામ્પલ યોર કાર જે છે એ મારા નામ ઉપર કરી દો, તમારે એ કાર મને સેલ કરવી પડશે, તો કરવી પડશે મતલબ કે વ્યક્તિ જે છે સામેવાળો વ્યક્તિ એ મારી ઓફરથી એગ્રી નથી, એ એક્સેપ્ટ કરવા નથી માંગતો, બટ હું એના ઉપર બળજબરી કરું છું, મતલબ કે કોઈ પણ જાતની ધાક ધમકી આપું છું, એટલા માટે એ એગ્રી થાય છે. તો 10 લાખ રૂપીસ હું એને પ્રોવાઈડ કરીશ, એ મારું કન્સિડરેશન તો છે જ, સામેવાળો વ્યક્તિ મને એની કાર આપી દેશે એનું કન્સિડરેશન, ડિઝાયરનેસ, બટ એની ડિઝાયરનેસ નથી, મતલબ કે સ્વૈચ્છિક રીતે મને એનું કન્સિડરેશન આપતો નથી, બટ એ કઈ રીતે આપે છે કે મેં એને ધાક ધમકી કે કોઈ પણ જાતની ડર જે છે બતાવેલો હોય એના બદલામાં એ શું મને આપે છે તો કે કન્સિડરેશન આપે છે. કાર જે છે એની કન્સિડરેશન છે એ મને ડાયરેક્ટલી પ્રોવાઈડ નથી કરતો. ઇટ મસ્ટ નોટ પ્રોવાઈડ બાય ધ ડિઝાયરનેસ ઓફ ધ પ્રોમિસર, મતલબ કે એની ડિઝાયરનેસથી પ્રોવાઈડ નથી કરતો, સ્વૈચ્છિક જે છે મને ટ્રાન્સફર નથી કરતો, બટ એનું કન્સિડરેશન કેવું છે તો કે કોશન, મતલબ કે મેં બળજબરી કરેલી છે એટલા માટે એ કન્સિડરેશન આપે છે. સો ધીસ ટાઈપ ઓફ કન્સિડરેશન ઇઝ નોટ વેલિડ, તો આવા કોઈ પણ કન્સિડરેશન વેલિડ નથી. સો ઇટ મસ્ટ એટ ધ ડિઝાયર ઓફ ધ પ્રોમિસર, કે સ્વૈચ્છિક રીતે આપેલું હોવું જોઈએ, then and then only that consideration is valid, otherwise not. Then after second thing is it may move from the promisee or any other person. it may move મતલબ કે કોઈ એક વસ્તુનો બેનિફિટ કે કોઈ કન્સિડરેશન એક વ્યક્તિથી બીજા વ્યક્તિને મળવું એને કહેવાશે it may move from the promisee or any other person. હવે એ કોઈ પ્રોમિસર કે જે પ્રોમિસ આપે છે, સેકન્ડ પર્સન ઇઝ ધ પ્રોમિસી, મતલબ કે જેને પ્રોમિસ મળે છે, કે ફોર એક્ઝામ્પલ હું કોઈ એક સર્વિસ પ્રોવાઈડ કરવા માટે કોઈ સેકન્ડ પર્સનને પ્રોમિસ આપીશ, એટ ધેટ ટાઈમ આઈ એમ પ્રોમિસર, અને જેને મેં પ્રોમિસ આપેલું છે, જે પ્રોમિસને અવેલ કરશે, જેનો બેનિફિટ લે છે, ધેટ પર્સન ઇઝ નોન એઝ એ પ્રોમિસી. તો મારું કન્સિડરેશન છે આઈધર મૂવ ફ્રોમ ધી પ્રોમિસી ઓર એની અધર પર્સન, મતલબ કન્સિડરેશન કોઈને પણ આપી શકું, કે હું જે છે મેં જેને પ્રોમિસ આપેલું હતું એને પણ મારું કન્સિડરેશન પ્રોવાઈડ કરી શકું, ઓર એની અધર પર્સન, મતલબ કે સેકન્ડ કોઈ પણ પર્સન જે છે જેનો બેનિફિટ લઈ શકે, કે ફોર એક્ઝામ્પલ મેં કોઈ એક પર્સન સાથે એગ્રીમેન્ટ ઓર કોન્ટ્રાક્ટ કરેલો હતો કે તમે મને તમારી સર્વિસ પ્રોવાઈડ કરશો, એના બદલામાં હું તમને મની જે છે પેડ કરી દઈશ. તો એ વ્યક્તિની સર્વિસ પ્રોવાઈડ કરે છે અને તેના પર એનું ડેથ થઈ જાય, એટ ધેટ ટાઈમ તો કે આઈ એમ લાયબલ ટુ પરફોર્મ માય ઓબ્લિગેશન, મારે તો મારું ઓબ્લિગેશન પરફોર્મ કરવું જ પડશે, મારે એના માટે કન્સિડરેશન આપવું જ પડશે, મારે મની જે છે પૈસા જે છે પેડ કરવા પડશે. આઈધર મૂવ ફ્રોમ ધી પ્રોમિસી ઓર એની અધર પર્સન, મતલબ કે યા તો પછી હું સેકન્ડ પર્સનને હું મારું કન્સિડરેશન આપી દઈશ કે જેનું ડેથ થઈ ગયું, અને જો ડેથ થાય છે ઇન ધેટ કેસ કેનો જે કાંઈ પણ લીગલ હાયર ઓર લીગલ રિપ્રેઝેન્ટેટિવ ઓફ ધેટ પર્સન, ડિકીસ્ડ પર્સન, કે જેનું ડેથ થાય છે એનો ડિકીસ્ડ પર્સનનું એનો કોઈ પણ લીગલ રિપ્રેઝેન્ટેટિવ છે, હું એને મારું કન્સિડરેશન જે છે શું કરી દઈશ તો કે પ્રોવાઈડ કરી દઈશ, તો પણ એ કન્સિડરેશન કેવું છે તો કે વેલ કન્સિડરેશન. Then after it may be an act abstinence or forbearance of the written promise. it may be an act of abstinence or forbearance of the written promise, મતલબ કે રિટર્ન પ્રોમિસ પણ આપી શકો. કન્સિડરેશન શું કહે છે તો કન્સિડરેશન મતલબ કે there must be something valuable things in return, મતલબ કે તમને કોઈ પણ વસ્તુ જે છે એ રિટર્ન મળવી જોઈએ, ઇટ્સ મસ્ટ બી અ વેલ્યુએબલ થિંગ, મતલબ કે ફરીથી તમને કોઈ પણ એનો બેનિફિટ મળવો જોઈએ, તો અને તો જ એ કન્સિડરેશન વેલિડ છે. ઇફ there is a consideration at that time agreement or contract is valid, otherwise not. Then after it may be past, present or future. it may be past, it may be present, it may be future, મતલબ કે માની લ્યો કે પાસ્ટમાં મેં કોઈ એક સર્વિસ પ્રોવાઈડ કરેલી હતી 2010માં, અને જે પણ 2010માં સર્વિસ પ્રોવાઈડ કરેલી હતી એનો બેનિફિટ મને હું અત્યારે મળે છે, તો પણ એ કન્સિડરેશન કેવું છે તો કે વેલિડ છે. તો સામેવાળા વ્યક્તિ પાસેથી મને અત્યારે એનું ફીસનું જે કંઈ પણ પેમેન્ટ કરવાનું પેન્ડિંગ હતું, 2010ની મેં સર્વિસ પ્રોવાઈડ કરેલી હતી, એના પૈસા હજી સુધી નહોતા મળેલા, અત્યારે મને એનો બેનિફિટ મળે છે, તો મારું કન્સિડરેશન કેવું થઈ ગયું તો કે માય કન્સિડરેશન વોઝ ઇન પાસ્ટ, મતલબ કે મારું કન્સિડરેશન કેવું હતું તો કે
પાસ્ટમાં હતું. સો ઇટ મે બી પાસ્ટ કન્સિડરેશન, ઇટ મે બી પ્રેઝન્ટ, કે અત્યારે તમે મને મની પ્રોવાઈડ કરો, અત્યારે હું તમને મારી સર્વિસ પ્રોવાઈડ કરીશ. તો ઇટ મે બી પ્રેઝન્ટ, મતલબ કે પ્રેઝન્ટ કન્સિડરેશન પણ હોઈ શકે. ઓર ઇટ મે બી ફ્યુચર, મતલબ કે તમે મને પૈસા આપશો દેન આફ્ટર, પછીથી ફ્યુચરમાં હું તમને મારી સર્વિસ પ્રોવાઈડ કરીશ. અત્યારે કરતો નથી, કરેલી પણ નથી, બટ ફ્યુચરમાં હું સર્વિસ જે છે પ્રોવાઈડ કરીશ. સો કન્સિડરેશન મસ્ટ મે બી એ પાસ્ટ, consideration may be present, or consideration may be future. Then after, it need not to be adequate, मतलब કે it need not to be adequate, मतलब કે sufficient કે પૂરતું હોવું જરૂરી નથી, બટ કોઈ પણ કન્સિડરેશન ચાલશે. કે ફોર એક્ઝામ્પલ તમે મને જે પણ સર્વિસ પ્રોવાઈડ કરેલી હતી એ સર્વિસના બદલામાં હું તમને એનું પેમેન્ટ કરીશ. ફોર એક્ઝામ્પલ 5000 રૂપીસનું પેમેન્ટ કરવાનું હતું, બટ હું એમ કહું કે 10% ડિસ્કાઉન્ટ આપી અને હું તમને 4500 નું જ પેમેન્ટ કરીશ. તો સફિશિયન્ટ હોવું કે એડવોકેટ હોવું જરૂરી નથી, બટ 4500 નું જો પણ હું પેમેન્ટ કરું છું એ કન્સિડરેશન પણ કેવું કન્સિડર થશે, તો કે વેલિડ કન્સિડરેશન. Then after, it must be real and not illusory. It must be real and not illusory, મતલબ કે consideration must be real, કે ખરેખર કન્સિડરેશન આપેલું હોવું જોઈએ, not illusory, મતલબ કે બનાવટી કે ખોટું ઇલ્યુઝરી કન્સિડરેશન આપો છો તો ચાલશે નહીં, કે ખરેખર હોવું જોઈએ. કે ફોર એક્ઝામ્પલ હું કોઈની પાસેથી એની પ્રોપર્ટી જે છે એ જપ્ત કરી લઈ લઉં છું એની સાથે કોઈ પણ જાતની બળજબરી કરીને, અને હું એવું રિટર્ન ડોક્યુમેન્ટ પ્રિપેર કરું કે એના બદલામાં મેં તમને એકચ્યુઅલમાં મની પેડ કરેલા છે, બટ એકચ્યુઅલમાં મની પેડ કરેલા નથી. હું ખાલી શું કરું છું કે એવું બતાવું છું ઓન પેપર. સો ઇટ મસ્ટ બી રિયલ, ખરેખર પૈસા આપેલા હોવા જોઈએ. ધેર મસ્ટ બી એ એકચ્યુઅલ કન્સિડરેશન, ખરેખર કન્સિડરેશન હોવું જોઈએ, નોટ એ ઇલ્યુઝરી, મતલબ કે ખોટું બનાવટી, કે ઓન પેપર જેનું એક્ઝિસ્ટન્સ છે બટ એકચ્યુઅલમાં મેં એના કોઈ પણ જાતના મની જે છે કે પૈસા જે છે પેડ કરેલા નથી. સો કન્સિડરેશન મસ્ટ બી રિયલ, મતલબ ખરેખર કન્સિડરેશન હોવું જોઈએ, નોટ ઇલ્યુઝરી. નોટ ઇલ્યુઝરી મતલબ કે ખોટું કે બનાવટી કન્સિડરેશન ચાલશે નહીં. Then after, our next topic is a capacity to contract. Capacity to contract means competency of a party to bind and to be bound by legal consequence of any transaction made by them. It means to say that any party who enter into the contract is bound by the contract. According to the section 10 of the Contract Act requires that an agreement to be enforceable by law must be made by the party competent to contract. And as for section 11 of the Act provide that every person is competent to contract who is the age of majority according to the law, which is his best subject, and who is a sound mind and not disqualified by the law from the contracting by any law to which he is subject. In other words, every person who attains the age of majority 18 years in India is bound by the contract, and any sound mind person, and then after, any person otherwise disqualified by the law is a valid person and competent person to contract enter into the contract. Capacity to contract मतलब કે કોણ જે છે કોન્ટ્રાક્ટની અંદર એન્ટર થઈ શકે, who can enter into the contract with another person. So first person is a minor. Now minor cannot enter into the contract. Then after, person of unsound mind also cannot enter into the contract with another party. Then after, any person who is disqualified by the law, that person is also not eligible to enter into the contract with other person. मतलब કે જે minor person છે, person of unsound mind, કે જે unsound mind person છે, or disqualified by the law, मतलब કે કાયદાએ જે વ્યક્તિને ના પાડેલી છે, that person cannot enter into the contract, मतलब કે આવા વ્યક્તિઓ જે છે કોન્ટ્રાક્ટની અંદર એન્ટર નથી થઈ શકતા. સૌથી પહેલા આવે છે minor. What's the meaning of minor? So we can say that in terms of Indian Majority Act 1875, every domicile Indian attain majority on the completion of 18 years of age. It means to say that any person who attain the age of 18 years, that person is major person. Otherwise, before 18 years, that person is a minor. However, where a guardian is appointed by the court to protect the property of minor and court take charge of the property before the person attain 18 years of the age, then he or she would attain the majority on completion of 21 years. मतलब કે કોઈ એક માઇનર જે છે, the person cannot enter into the contract, કોઈ એક કોન્ટ્રાક્ટની અંદર એન્ટર નથી થઈ શકતા, બટ એ એના જે ગાર્ડિયન મતલબ કે જેના વાલી છે, મતલબ કે જે એના ઉપર આવતા હોય, જેની અંડરમાં માઇનર આવતો હોય, that person can enter into the contract on behalf of the minor. મેં માઇનર વતી કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ શકશે. સો માઇનર પર્સન મતલબ કે જેની એજ જે છે એ 18 યર્સથી અપ છે,
એજ ઓનલી એન્ડ ઓનલી ધેટ પર્સન ઇઝ ઓનલી કોમ્પિટન્ટ ટુ એન્ટર ઇન્ટુ ધી કોન્ટ્રાક્ટ, એ એન્ટર થઈ શકશે. અધરવાઇઝ જે માઇનર જે છે ધેટ પર્સન ઇઝ નોટ કોમ્પિટન્ટ ટુ એન્ટર ઇન્ટુ ધી કોન્ટ્રાક્ટ, કે એ કોઈ કોન્ટ્રાક્ટની અંદર એન્ટર નહીં થઈ શકે. ઠીક છે. ધેન આફ્ટર નેક્સ્ટ ઇઝ એ કોન્ટ્રાક્ટ વિથ એન્ડ કોન્ટ્રાક્ટ બાય ધી પીપલ ઓફ અનસાઉન્ડ માઇન્ડ. એની અનસાઉન્ડ માઇન્ડ પર્સન, મતલબ કે કોઈ પણ અનસાઉન્ડ માઇન્ડ પર્સન છે કે જેનું મેન્ટલ જે છે મેન્ટલ કેપેસિટી નથી, that person cannot enter into the contract. One of the most important requirement by the way of capacity to contract is a sound mind person. A person will be considered to be a sound mind if he at the time of entering into a contract is capable of understanding and forming a rational judgment as to its effect upon his interest. It means to say that at the time of contract, કે કોઈ પણ પર્સન જ્યારે કોન્ટ્રાક્ટમાં એન્ટર થાય છે, at the time of contract, એ કોન્ટ્રાક્ટ કરતા સમયે that person must be capable for the understanding and for the rational judgment. મતલબ કે એ ટર્મ્સ એન્ડ કન્ડિશનને સમજી શકતો હોવો જોઈએ, એન્ડ રેશનલ જજમેન્ટ મતલબ કે વોટ્સ રોંગ એન્ડ વોટ્સ રાઇટ, કે જેની પાસે ડિસિઝન પાવર છે, that person can take decision what's the wrong and what is the right. At that time that person is a sound mind person, otherwise that person is a unsound mind person. A person who is an unsound mind but occasionally of sound mind can enter into the contract when he is a sound mind through the temporary periods. મતલબ કે ઘણા બધા પર્સન એવા હોય કે જે સાઉન્ડ માઇન્ડ પર્સન તો છે બટ ક્યારેક ક્યારેક તો અનસાઉન્ડ માઇન્ડ પર્સન થઈ જતા હોય. એટ દેટ ટાઈમ જ્યારે એ સાઉન્ડ માઇન્ડ છે, મતલબ કે જ્યારે એનો માઇન્ડ જે છે પ્રોપરલી વર્ક કરતો હોય, એટ દેટ ટાઈમ એ કોઈ પણ કોન્ટ્રાક્ટની અંદર એન્ટર થશે, દેટ કોન્ટ્રાક્ટ ઓર એગ્રીમેન્ટ ઇઝ અ વેલિડ કોન્ટ્રાક્ટ ઓર એગ્રીમેન્ટ. Then after similarly a person who is a generally of sound mind but occasionally of unsound mind, મતલબ કે જનરલી તો કે એ સાઉન્ડ માઇન્ડ ના છે બટ ક્યારેક ક્યારેક અનસાઉન્ડ માઇન્ડનું બિહેવિયર કરતા હોય, that person cannot enter into the contract. તો એવા કોઈ પણ પર્સન જે છે કોન્ટ્રાક્ટની અંદર એન્ટર નહીં થાય. The most important thing is that at the time of forming contract, કે જે સમય ઉપર કોન્ટ્રાક્ટ કરો છો, at that time that person must be sound mind, મતલબ કે એ ટાઈમ ઉપર એ પર્સન કેવો હોવો જોઈએ તો કે સાઉન્ડ માઇન્ડ. Then after એની અંદર ઘણા બધા અનસાઉન્ડ પર્સન આવશે, જેમ કે લ્યુનેસી, મતલબ કે ઘણી બધી વાર તો કે ભાઈ ગાંડા કાઢતા હોય, કોઈનું બિહેવિયર જે છે ઠીક નથી, અથવા તો કોઈ પણ ડ્રંકન પર્સન, મતલબ કે જે છે કોઈ પણ ડ્રંકન પર્સન જે છે that person is અનક્વોલિફાઈડ, મતલબ કે અનસાઉન્ડ માઇન્ડ પર્સન છે, that person cannot enter into the contract with another person. Then after third person is person disqualified by law to which they are subject. person disqualified by law મતલબ કે કાયદાએ જે પર્સનને ડિસ્ક્વોલિફાઈડ કરેલા છે, that person is also cannot enter into the contract with another person. Apart from the minor and person of unsound mind, there are others also who are not capable of entering into the contract either wholly or partially. So person disqualified by law cannot enter into the contract as wholly or partially with another party. It's referred to the statutory disqualification imposed on certain person in respect to their capacity to contract, and contract with this type of person are void. મતલબ કે if you enter into the any contract with that person, that if that person is a disqualified by law, at that time that contract is a void contract. મતલબ કે તો આ કોન્ટ્રાક્ટ કેવા કરવામાં આવશે તો કે void contract. એની અંદર કોણ આવશે? person disqualified by law means to say that first of all આવશે alien enemy. What's the meaning of alien enemy? Alien enemy means કે જે કોઈ પણ કન્ટ્રી છે એ કન્ટ્રીની સાથે જો ઇન્ડિયાનું વોર, મતલબ કે વોર ડિક્લેર કરેલું યુદ્ધ ચાલતું હોય, તો એ દેશનો કોઈ પણ મતલબ કે એની સિટીઝન ઓફ ધેટ કન્ટ્રી ઇઝ એ એલિયન એનિમી ફોર મી, મતલબ કે તો મારા માટે એ દેશનો કોઈ પણ સિટીઝન છે જે કેવો છે તો કે એલિયન એનિમી. એટ ધેટ ટાઈમ in the situation of war I cannot enter into the contract with that person. મતલબ કે જો ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે જો વોર ડિક્લેર થયેલી હોય, at that time I cannot enter into the contract with the citizen of Pakistan. તો એ પાકિસ્તાનના કોઈ પણ સિટીઝન સાથે તો કે હું કોન્ટ્રાક્ટમાં એન્ટર નહીં થઈ શકું, because that person is disqualified by law, because that person is a alien enemy. Then after તો કે ઇન્સોલ્વન્ટ મતલબ કે જેને નાદારી જાહેર કરેલી હોય, ઇન્સોલ્વન્ટ ડિક્લેર બાય ધી કોર્ટ. ઇફ એની પર્સન ડિક્લેર એઝ ઇન્સોલ્વન્ટ બાય ધી કોર્ટ, એટ ધેટ ટાઈમ ધેટ પર્સન કેન નોટ એન્ટર ઇન ટુ ધી કોન્ટ્રાક્ટ વિથ અનધર પાર્ટી. Then after convict મતલબ કે કોઈ પણ વસ્તુમાં ગુનેગાર હોવો. While undergoing the sentence of convict it is incapable of entering into the contract, then inability comes to an end of the expiration of the sanction, and if he is pardoned by the court. મતલબ કે કોઈ એક પર્સન જો ગુનેગાર સાબિત થઈ ગયો હોય, કોઈના ઉપર કોઈ જાતનો અક્યુઝન મતલબ કે આરોપ લગાવેલો હોય, at that time that person is also disqualified by law and we cannot enter into the contract with that person. So there is total 3 person
who is not capable to enter into the contract. First person is a minor person, then after second person is a person of unsound mind, and then after last person is a disqualified by law. So we cannot enter into the contract with these three type of person. If any contract enter with these three person, that contract is a void contract. Then after next topic is a free consent. What's the meaning of free consent? તો કે ભાઈ free consent मतलब કે કોઈની પાસેથી પરમિશન મળી જાવી voluntary by voluntary. All agreement are contract if they are made by free consent of the both the party. मतलब કે જો બંને પાર્ટી free consent આપે છે at that time that contract is a valid contract. તો અને તો જ એ contract કેવો છે તો કે valid contract છે. It is essential for the creation of the contract that the party add item and they agree on the same thing in the same sense at the same time. At that time, the consent is free and real. We also can say that all the agreement are contract if they are made by the free consent of both the party. मतलब के कोई पण contract ની અંદર કોઈ પણ party enter થાય છે if consent मतलब કે permission to enter into the contract is free from both of the party, at that time that contract is a valid contract because consent is taken freely from both of the party. Consent is said to be free when it is not caused by. मतलब કે whenever કોઈ પણ consent જે છે લીધેલી હોય કોઈ પણ પાર્ટીની, એ કોઈ પણ આવા એક્ટ કરીને, ઘણા બધા એક્ટ આપેલા છે, કોઈ એવા એક્ટ કરીને લેશો એટ ધેટ ટાઈમ એ કન્સેન્ટને પરમિશનને વોલ્યુન્ટરીલી કોઈ ફ્રી કન્સન્ટ કહી શકાશે નહીં. જો આવા કામ કરશો તો એને ફ્રી કન્સન્ટ કહી નહીં શકાય. એના વગર જો તમે કોઈની કન્સન્ટ લ્યો છો મતલબ કે પરમિશન લ્યો છો એટ ધેટ ટાઈમ ધેટ પરમિશન ઓર ધેટ કન્સન્ટ ઇઝ એ ફ્રી, તો ને તો જ એને ફ્રી કન્સન્ટ કહેવાય. હવે કયા કામ કરીને કન્સેન્ટ લેવામાં આવશે તો તેને ફ્રી નહીં કન્સિડર થાય? તો કે ફર્સ્ટ ઓફ ઓલ છે એ છે કોર્શન. કોર્શન મીન્સ ટુ સે દેટ બળજબરી કરવી. કોર્શન વિથ અનધર પર્સન. અન્ડુ ઇન્ફ્લુઅન્સ મતલબ કે કોઈને બ્લેકમેલ કરવા. ફ્રોડ કોઈની સાથે છેતરપિંડી કરવી, ફ્રોડ કરવું. મિસપ્રેઝન્ટેશન એકચ્યુઅલમાં કોઈ વસ્તુ અલગ છે બટ એને ડિસ્ક્લોઝ અલગ રીતે કરવી. મિસ્ટેક કોઈની સાથે ભૂલથી કોઈ કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ જવું. ઓર સબ્જેક્ટ ટુ ધ પ્રોવિઝન, ઘણા બધા વેરિયસ પ્રોવિઝનમાં. લાસ્ટમાં આપણે નેક્સ્ટની અંદર ડિટેલમાં એક્સપ્લેન કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ આવશે કોર્શન. વોટ્સ મીનિંગ ઓફ કોર્શન? તો કે કોર્શન મતલબ કે કોઈની સાથે બળજબરી કરવી. ફોર એક્ઝામ્પલ, એ કોન્ટ્રાક્ટ કોઝડ બાય કોર્શન ઇઝ અવોઇડેબલ એટ ધ option of the party whose consent was caused as a aggrieved party may have the established contract as it does or may refuse to carry it out and take the defense of the coercion if the other party is right to apply it. The path of aggrieved party, if he so wishes, is governed by the other party. Coercion is a commission of the threats or committing any prohibition or illegal detention or threats to stop any property or determine any person or with the intention of having any person sign to an agreement. मतलब કે કોર્શન જે છે, કોર્શન કરવું મતલબ કે કોઈને બળજબરી બતાવી, કોઈની સાથે તો કે કોઈ પણ પ્રકારનું તો કે ધમકી આપવી, કે કોઈ જે છે કોઈની પ્રોપર્ટી તમારે પરચેસ કરવી હોય એટ ધેટ ટાઈમ તમે ઓફર કરશો કે ધેટ આઈ એમ ઇન્ટરેસ્ટેડ ટુ પરચેસ યોર પ્રોપર્ટી, કે ભાઈ મારે તારી પ્રોપર્ટી જે છે પરચેસ કરવી છે. ઇફ ધેટ પર્સન ઇઝ નોટ એગ્રી વિથ યોર ઓફર, મતલબ કે જો એ પર્સન જે છે તમારી ઓફરને એક્સેપ્ટ નથી કરતો એટ ધેટ ટાઈમ તમે એને કોર્શન કરશો, મતલબ કે એની સાથે બળજબરી કરશો કે જો તું તારી પ્રોપર્ટી મને સેલ નહીં કરે એટ ધેટ ટાઈમ હું તને તો કે મારી નાખીશ, તારું મર્ડર કરી નાખીશ. સો ઇટ્સ એ કોર્શન, મતલબ કે આ શું છે તો કે એક બળજબરી છે. કોર્શન મીન્સ કમિટિંગ ઓર થ્રેટિંગ ટુ કમિટ એની ફોરબિડન એક્ટ વિચ ઇઝ ફોરબિડન બાય ધ ઇન્ડિયન પિનલ કોડ 1816. મતલબ કે કોઈ પણ એવું કામ કરવું, કમિટિંગ એની એક્ટ, કોઈ પણ એવું કામ કરવું વિચ ઇઝ ફોરબિડન ઓર પ્રોહિબિટેડ બાય ધ લો, કે કાયદાએ જે વસ્તુ કરવાની ના પાડેલું છે કે તમે કોઈનું મર્ડર ન કરી શકો. બટ ઇફ યુ ડુ ઓર કમિટિંગ મતલબ કરવું ઓર થ્રેટિંગ ટુ કમિટ મતલબ કે કરવા માટેની ધમકી આપવી, કોઈને ડરાવવું, તો ફોરબિડન બાય ધ લો, કે જે ઇન્ડિયન પિનલ કોડે જે વર્ક કરવા માટે ના પાડેલ છે ધેટ વર્ક ઇઝ એ કોર્શન. મતલબ કે આવા કોઈ કામ કરો છો તો એને કોર્શન મતલબ કે બળજબરી કહેવામાં આવશે. એ થ્રેટ ટુ કમિટ સુસાઇડ અમાઉન્ટ ટુ કોર્શન. એ થ્રેટ ટુ કમિટ સુસાઇડ મતલબ કે તું તો કે તારી કોઈ પણ વસ્તુ મને સેલ કરી દે કે તું આમ કર કે તેમ કર, અધરવાઇઝ તો કે હું સુસાઇડ કરી લઈશ તારું નામ લખીને, કે ભાઈ હું તારા નામ ઉપર મારું સુસાઇડ જે છે જવા દઈશ, મતલબ કે હું સુસાઇડ કરી લઈશ. સો સુસાઇડ કરવા માટેનું કોઈ પણ થ્રીટ્સ બતાવો મતલબ કે ડર બતાવો, એ પણ શું છે તો કે કોર્શન છે, મતલબ કે કોઈની સાથે બળજબરી ન કરી શકાય. અથવા તો કોઈનું મર્ડર કરી નાખવાનું, કોઈને ધમકી આપવી, કોઈને ડર બતાવો, દેટ્સ નોન એઝ અ કોર્શન, મતલબ કે બળજબરી છે. એન્ડ એની કન્સન્ટ ટેકન બાય ધ કોર્શન ઇઝ એ ઇનવેલિડ ઓર વોઇડ કોન્ટ્રાક્ટ. મતલબ કે બળજબરી કરીને કોઈની પાસેથી કન્સન્ટ લીધેલી હોય તો એ કન્સન્ટ ફ્રી નથી. ઇફ ધ કન્સન્ટ ઇઝ નોટ ફ્રી એટ ધેટ ટાઈમ કોન્ટ્રાક્ટ ઇઝ નોટ અ વેલિડ. તો આવો કોન્ટ્રાક્ટ જે છે એ વેલિડ નથી. ધેન આફ્ટર
there must be intention of causing any person to enter into the contract. मतलब કે આવી ધમકી કોઈ પણ ડર શું કામ આપણે આપીએ છીએ તો કે એ પર્સન જે છે કોન્ટ્રાક્ટમાં એન્ટર નથી થતો આપણી સાથે એટ ધેટ ટાઈમ આપણે એને ધમકી આપીને આપણી વાતથી એગ્રી કરવા માટેની ટ્રાય કરીએ છીએ તો આવું ઇન્ટેન્શનથી કોઈ ધમકી કે ડર બતાવવામાં આવશે તો એને કહેવાશે કોર્શન એન્ડ ઇટ ઇન્વોલ્વ્સ એ ક્રિમિનલ એક્ટ मतलब કે કેવું કામ કરો છો તો કે ક્રિમિનલ એક્ટ્સ કે ફોર એક્ઝામ્પલ હું તારું મર્ડર કરી નાખીશ કે હું તારી પ્રોપર્ટીને તો કે જપ્ત કરી લઈશ સીઝ કરી લઈશ કે કોઈ પણ પ્રોપર્ટીને હું મારા કબજામાં લઈ લઈશ તો એને કેવું કહેવાશે તો ઇટ્સ ક્રિમિનલ એક્ટ તો આવું કામ જે કરો છો એ ક્રિમિનલ છે ઇટ્સ ઇલીગલ એક્ટિવિટી વિચ ઇઝ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધી ઇન્ડિયન પિનલ કોડ કે ઇન્ડિયન પિનલ કોડે જે વસ્તુ કરવાની તો કે ના પાડેલી છે ધેન આફ્ટર સેકન્ડ થિંગ તમે શું કરો છો કે અન્ડુ ઇન્ફ્લુઅન્સ મતલબ કે કોઈની પોઝિશનનો જે છે બેનિફિટ લેવો અન્ડુ ઇન્ફ્લુઅન્સ કરવું મતલબ કે કોઈની પોઝિશન જે છે એનો બેનિફિટ લેવાની વાત કરે છે અન્ડુ ઇન્ફ્લુઅન્સ મીન્સ it is said that a contract is induced by undue influence when the relationship that subsists between the party are such that one party is in a position to dominate the will of other and use that position to obtain an unfair advantage over the other मतलब કે there is a relationship of master and servant કે કોઈ પણ બંને પર્સન છે કોઈ એક પર્સન જે છે એ ઉપરી છે મતલબ કે માસ્ટર છે એન્ડ સેકન્ડ પર્સન ઇઝ સર્વન્ટ મતલબ કે એની અંડરમાં આવતો હોય એટ ધેટ ટાઈમ માસ્ટર જે છે એની પોઝિશનનો બેનિફિટ લે છે મતલબ કે પોતે સેકન્ડ પર્સનને બ્લેકમેલ કરવાની ટ્રાય કરે છે ડ્યુ ટુ પોઝિશન મતલબ કે એની પોઝિશન કેવી છે તો કે એનાથી ઉપરના લેવલની છે તો કોઈનો બેનિફિટ તમે લેવા માટે ટ્રાય કરો છો કોઈને બ્લેકમેલ કરવાની ટ્રાય કરો છો દેટ્સ નોન એઝ અ અન્ડુ ઇન્ફ્લુઅન્સ કે ફોર એક્ઝામ્પલ ઇફ આઈ એમ ઓનર ઓફ ધી કંપની કોઈ એક કંપનીનો હું ઓનર હોય અને કોઈ મારી પાસે તો એક વર્કર હોય તો વર્કર જે છે મારી અંડરમાં વર્ક કરતો ઇટ્સ વર્કર ઇઝ અ સર્વન્ટ એ મારા માટે એક સર્વન્ટ છે એટ ધેટ ટાઈમ ઇફ આઈ એમ trying to take the benefit or take the undue influence or advantages of that person मतलब કે હું કોઈ કામ કરાવવા માટે જો એનો undue influence કરું મતલબ કે એનો એડવાન્ટેજીસ લો મતલબ કે ફાયદો લો બીકોઝ તું એના કરતાં ઉપર છું એ મારી અંડરમાં આવતો હોય તો હું એનો ફાયદો ઉપાડવાની ટ્રાય કરું મતલબ કે એનો બેનિફિટ લેવા માટે કે એડવાન્ટેજીસ લેવા માટે ટ્રાય કરું છું એટ ધેટ ટાઈમ હું એની સાથે શું કરું છું તો કે undue influence કે ફોર એક્ઝામ્પલ કે મારી કંપનીની અંદર કોઈ એક વર્કર જોબ કરતો હોય એને પોતાની પ્રોપર્ટી જે છે સેલ નથી કરવી બટ આઈ એમ ઇન્ટરેસ્ટેડ ટુ પરચેસ ધી પ્રોપર્ટી ઓફ દેટ પર્સન મતલબ કે હું એની પ્રોપર્ટી પરચેસ કરવા માટે ઇન્ટરેસ્ટેડ છું અને કહીશ કે તું તારી પ્રોપર્ટી જે છે મને સેલ કરી દે અધરવાઇઝ હું તને જોબ ઉપરથી શું કરી નાખીશ તો કે ડિસ્ચાર્જ કરી દઈશ મતલબ કે કાઢી મૂકીશ સો એટ ધેટ ટાઈમ તો કે મારા અને એ વ્યક્તિ વચ્ચે મતલબ કે જે કંઈ પણ લેબર છે એની વચ્ચે કેવા રિલેશનશિપ છે તો કે ડોમિનન્ટ સુપિરિયર પોઝિશન એન્ડ ઇન્ફિરિયર પોઝિશન તો કે હું સુપિરિયર પોઝિશનમાં છું એ મારી અંડરમાં આવશે મતલબ કે ઇન્ફિરિયર પોઝિશનમાં છે એટ ધેટ ટાઈમ આઈ એમ ટેકિંગ અનફેર એડવાન્ટેજ ઓફ ધી પોઝિશન કે હું એ પોઝિશનનો હું અનફેર એડવાન્ટેજીસ મતલબ કે લાભ લઉં છું અને એની પ્રોપર્ટી જે છે એ તો કે બળજબરીથી હું શું કરું છું તો કે પરચેસ કરી લઉં છું બીકોઝ તો કે એની ફ્રી કન્સન્ટ નહોતી વોઝ નોટ રેડી ટુ સેલ દેટ પ્રોપર્ટી મતલબ કે એને પોતાની પ્રોપર્ટી જે સેલ નહોતી કરવી બટ મેં શું કરેલું હતું તો કે મારી પોઝિશનનો બેનિફિટ લઈને એની સાથે શું કરેલું છે તો કે અન્ડુ ઇન્ફ્લુઅન્સ એટ ધેટ ટાઈમ રિલેશનશિપ ઓફ બોથ ધ પાર્ટીઝ એ ડોમિનન્ટ પોઝિશન મતલબ કે કોઈ એક પાર્ટીની પોઝિશન ડોમિનન્ટ છે અને સેકન્ડ પાર્ટીની પોઝિશન જે શું છે તો કે એની અંડરમાં આવતી હોય એટ ધેટ ટાઈમ ખોટી રીતે એનો ફાયદો લેવો દેટ્સ નોન એઝ એ અન્ડુ ઇન્ફ્લુઅન્સ ઓર અ બ્લેકમેલ કરવો ફોર એક્ઝામ્પલ આવા રિલેશન ક્યાં આવશે તો કે પેરેન્ટ્સ એન્ડ ચાઇલ્ડ તો પેરેન્ટ્સ જે છે એ ડોમિનન્ટ પોઝિશન છે ચાઇલ્ડ એની અંડરમાં આવશે ધેન આપણે ટ્રસ્ટી એન્ડ બેનિફિશિયરીઝ ટ્રસ્ટી ઇઝ એ ડોમિનન્ટ પર્સન એન્ડ બેનિફિશિયરી એની અંડરમાં આવશે ગાર્ડિયન એન્ડ વોર્ડ ગાર્ડિયન ઇઝ અ સુપિરિયર પર્સન એન્ડ અગેન્સ્ટ ડોક્ટર એન્ડ પેશન્ટ ડોક્ટર ઇઝ એ સુપિરિયર પર્સન સો કોઈ પણ આવી જગ્યા ઉપર કોઈ બીજાની પ્લેસનો કે કોઈ બીજાની પોઝિશનનો લાભ લેવામાં આવે છે કે અન્ડુ ઇન્ફ્લુઅન્સ ઓર દેટ્સ નોન એઝ એ અનફેર એડવાન્ટેજીસ લેવામાં આવે છે દેટ્સ નોન એઝ એ અન્ડુ ઇન્ફ્લુઅન્સ ધેન આફ્ટર મિસપ્રેઝન્ટેશન ઓર ફ્રોડ મિસપ્રેઝન્ટેશન કરવું મતલબ કે એકચ્યુઅલમાં અલગ છે પણ બતાવવું કંઈક અલગ ફ્રોડ કરવું મતલબ કે કોઈની સાથે ફ્રોડ કરવું ચાસબીસી કરવી છેતરવું કોઈને ઊંધારાવાળે ચડાવી દેવું શું કે છે તો કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે ડિસ્કસ કરશું fraud and mispresentation fraud and mispresentation માં શું કહે છે mispresentation is a false statement which the person making it honestly believe to be true or which he does not know to be false मतलब કે mispresentation is a false statement mispresentation કરું मतलब કે કોઈ ખોટી જ વસ્તુ છે false statement मतलब કોઈ ખોટી વસ્તુ છે which the person making it मतलब કે જે પણ પર્સન આવી વાત કે કોઈ મિસપ્રેઝન્ટેશન કરે છે પર્સન મેકિંગ ઇટ ઓનેસ્ટલી બિલીવ ટુ બી ટ્રુ मतलब કે કોઈને એવું સમજાવવાની ટ્રાય કરે છે કે ખરેખર એ વસ્તુ સાચી છે બટ એકચ્યુઅલમાં એ સાચી છે નહીં
which he does not know to be false. मतलब કે કોઈ વસ્તુ ખોટી જ નથી, એને ખબર છે that statement is a false, मतलब કે કોઈ ખોટું સ્ટેટમેન્ટ છે, even though he is trying to be true, मतलब કે એને સાચી બનાવવા માટેની ટ્રાય કરે છે. Misrepresentation means an innocent misstatement of the fact about the contract. કે કોન્ટ્રાક્ટની અંદર તો કે એના ટર્મ્સ એન્ડ કન્ડિશન કંઈક અલગ છે, બટ યુ મિસપ્રેઝન્ટેટ, મતલબ કે એને કંઈક અલગ રીતે રજૂ કરો છો, એને અલગ રીતે મિસપ્રેઝન્ટેશન કરો છો ડ્યુ ટુ મિસગાઈડ અનધર પર્સન, મતલબ કે સામેવાળા વ્યક્તિને મિસગાઈડ કરવાના પર્પઝથી તમે ખોટું બતાવો છો. મેડ બાય વન પાર્ટી ટુ ઇન્ડ્યુસ અધર પાર્ટી ટુ એન્ટર ઇન્ટુ ધી કોન્ટ્રાક્ટ, મતલબ કે કોઈ એક પર્સન જે છે મિસપ્રેઝન્ટેશન કરે છે કોઈ બીજા સાથે, જેથી કરીને સેકન્ડ પર્સન જે છે એની સાથે કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ જાય. Misrepresentation is a wrong statement about the fact made simply and do not deceive other party. મતલબ કે મિસપ્રેઝન્ટેશન કરવાનો મિનિંગ એવો થાય કે કોઈ ખોટી વાત કરે છે કે ભાઈ આ એકચ્યુઅલમાં આવું છે, અમારા આ પ્રોડક્ટ યુઝ કરવાથી આવું થશે, બટ એકચ્યુઅલમાં એવું છે નહીં. મિસપ્રેઝન્ટેશન શું છે તો કે ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ, તો કે ન્યૂઝપેપરની અંદર કે ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ, ટેલિવિઝનની અંદર આપણે જોતા હોય કે એની અંદર એવું બતાવતા હોય કે અમારું આ ડ્રીમ કે આ સોફ્ટ ડ્રિંક પીવો તમને આવું થશે, બટ એકચ્યુઅલમાં એવું હોતું નથી. સો ઇટ્સ મિસપ્રેઝન્ટેશન. તો લોકોને મિસગાઈડ કરવાની લોકો ટ્રાય કરે છે. તો મિસપ્રેઝન્ટેશન મીન્સ કે કોઈને મિસગાઈડ કરવા. A party make a statement which is not correct. By making such statement there is no intention to deceive other party is regarded as a misrepresentation. મતલબ કે મિસપ્રેઝન્ટેશન કોને કહેવાશે કે કોઈની સાથે ફ્રોડ નથી કરતા, બટ વસ્તુ કંઈક છે અલગ અને તમે એને બતાવો છો અલગ. ઇટ મસ્ટ બી રિપ્રેઝન્ટેશન ઓફ એ મટીરિયલ ફેક્ટ. મિસપ્રેઝન્ટેશન કરવું મતલબ કે કોઈક વસ્તુ બતાવતા રહી ગઈ, કોઈ વસ્તુ હતી કંઈક અલગ અને ભૂલથી અલગ બતાવી દીધું દેવું, એને મિસપ્રેઝન્ટેશન નથી કહેવાતું. બટ મિસપ્રેઝન્ટેશન મીન્સ mispresentation is related to the material fact. What's the meaning of material fact? તો કે ભાઈ જો હું કોઈ પણ સાથે કોન્ટ્રાક્ટ કરું છું કોઈક વસ્તુને સેલ કરવા માટેનો, ક્વોલિટી જે છે એ ઇમ્પોર્ટન્ટ નથી કે ભાઈ આ ક્વોલિટીનો મારે ગુડ્સ જે છે તમારી પાસેથી પરચેસ કરવો છે. હવે તો કે હું સેલર છું, એ જ ક્વોલિટીનો ગુડ્સ એને હું શું કરું છું તો કે સેલ કરું છું. હવે હું ક્વોલિટી રિલેટેડ એને મિસપ્રેઝન્ટેશન કરી દઉં કે એકચ્યુઅલમાં એણે જે ક્વોલિટી મારી પાસેથી માગેલી છે, હું એવી ક્વોલિટીનો પ્રોડક્ટ જે છે સેલ નથી કરતો. ક્વોલિટી કેવી છે તો કે અલગ છે, હું હલકી ક્વોલિટીવાળો, મતલબ કે ઇન્ફિરિયર ક્વોલિટીવાળો કોઈ પ્રોડક્ટ હું એને સેલ કરી દઉં છું અને એને મિસપ્રેઝન્ટેશન કરું, મતલબ કે એને ખોટું કહું કે હા આ તમારે જે ક્વોલિટી જોઈએ છે આ એ જ છે. તો એ મિસપ્રેઝન્ટેશન ઓફ મટીરિયલ ફેક્ટ થઈ. મટીરિયલ ફેક્ટ મતલબ જે ઇમ્પોર્ટન્ટ થિંગ્સ હતી કોન્ટ્રાક્ટની અંદર, ઇમ્પોર્ટન્ટ થિંગ્સ શું હતી તો કે ક્વોલિટી ઓફ ધી પ્રોડક્ટ વોઝ ધી ઇમ્પોર્ટન્ટ થિંગ્સ, કે એ મારા માટે એ મટીરિયલ થિંગ્સ ઓર ઇમ્પોર્ટન્ટ થિંગ્સ હતી. તો એની અંડરમાં મતલબ કે ક્વોલિટી બાબતમાં હું કોઈ પણ જાતનું ખોટું બોલું છું, ધેટ્સ નોન એઝ એ મિસપ્રેઝન્ટેશન રિલેટેડ ટુ ધ મટીરિયલ ફેક્ટ. તો કે હું કોઈ પણ બીજું ખોટું બોલી શકું, બટ ક્વોલિટી મારે તો કે એને જે માગેલી હતી એ આપવી પડતી હતી, ઇવન ધો મેં એને શું કરી દીધું તો કે મિસપ્રેઝન્ટેશન. It must be made before the conclusion of the contract with a view inducing other party to enter into the contract. હવે આવું મિસપ્રેઝન્ટેશન શું કામ કરવામાં આવે છે? To inducing other party into the contract, it means to say that the main purpose behind the misrepresentation is to inducing other party into the contract. કે બીજી પાર્ટીને કોન્ટ્રાક્ટમાં એન્ટર કરાવવા માટેનો આપણો મેઇન પર્પસ છે, જેથી કરીને આપણે મિસપ્રેઝન્ટેશન કરતા હોય. It must be made with an intention to deceive or mislead other party. તેની પાછળ આપણો મેઇન પર્પસ બીજો શું હોય તો કે mislead other person, મતલબ કે કોઈને મિસગાઈડ કરવાનો, મિસલીડ કરવાનો, ઓર ડિસીવ મતલબ કે કોઈને છેતરી લેવાનો કે કોઈની સાથે તો કે ફ્રોડ કરવા માટેનો આપણો મેઇન પર્પસ હોય. ધેન આફ્ટર our next topic is the mistake. What's the meaning of mistake? તો કે ભૂલ થઈ જાવી. બાય મિસ્ટેક કોઈ કોન્ટ્રાક્ટ જે છે એ કોન્ટ્રાક્ટની અંદર એન્ટર થઈ જાવું, મિસ્ટેકથી થઈ જાવ કોન્ટ્રાક્ટ, ધેટ્સ નોન એઝ એ મિસ્ટેક. નાઉ what's the meaning of mistake? Mistake is a erroneous belief about something. It may be a mistake of law of the country or mistake of law of a foreign country. मतलब के by mistake, ભૂલથી, there was no intention in the contract to create a mistake. मतलब કે જાણી જોઈને કોઈ મિસપ્રેઝન્ટેશન કરાવવામાં આવેલું છે નહીં. But both of the party enter into the contract by mistake. मतलब ભૂલ ચૂકથી, मतलब કે મિસ્ટેકથી બંને પાર્ટી કોઈ કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ જાય છે. હવે કોન્ટ્રાક્ટની અંદર તો કે મિસ્ટેકના પણ બે પાર્ટ છે. મિસ્ટેક ઓફ લો ઓફ કન્ટ્રી, કોઈ એક કાયદાનું કોઈ જે છે કોઈ એક કન્ટ્રીની અંદર એની મિસ્ટેક થાવી, ઓર ફોરેન કન્ટ્રીનો કોઈ એક લો છે એની અંદર મિસ્ટેક થાવી. હવે મેઇન મિસ્ટેકના કયા પાર્ટ છે તો કે મિસ્ટેક ઓફ ધ ફેક્ટ મે બી બિલેટરલ ફેક્ટ ઓર અ યુનિલેટરલ ફેક્ટ. હવે બિલેટરલ ફેક્ટ એટલે શું, યુનિલેટરલ ફેક્ટ એટલે શું તો કે મિસ્ટેક ફર્સ્ટ ઓફ ઓલ એકદમ સમજી લ્યો. ઇટ ઇઝ સેડ ધેટ એરર occur when the party that try to do something by mistake or do something else. કે મતલબ કે પાર્ટી જે છે કંઈક કરવા અલગ માંગતી હતી પણ થઈ ગયું કંઈક અલગ. The error is a mistaken belief with the respect to something. A mistake is an error which is
unintentionally done by both of the party. Unintentionally done by both of the party means to say that કે intention નો તો મિસ્ટેક કરવાનો બટ બાય મિસ્ટેક ભૂલથી કોઈ કોન્ટ્રાક્ટ એન્ટર થઈ જાય છે. According to the section 20, an agreement becomes void where both of the party enter into the contract by mistake. मतलब કે કોઈ પણ પાર્ટી જે છે મિસ્ટેકથી કોઈ કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ જશે at that time that contract is a void contract. તો આવા કોન્ટ્રાક્ટને આપણે void કન્સિડર કરશું. ઠીક છે. Then after mistake of the fact may be mistake કઈ રીતે થઈ શકે તો કે bilateral mistake. હવે bilateral mistake means what? તો કે bilateral mistake of fact means to say that mistake done by both of the party. मतलब કે if the both of the party in a contract done mistake, मतलब કે બંને પાર્ટી કોન્ટ્રાક્ટની જે છે મિસ્ટેક કરશે, that's known as a bilateral mistake. And unilateral mistake means કે unilateral mistake of facts means to say that if any one of the party in the contract create a mistake, કે કોઈ એક જ પાર્ટી કોન્ટ્રાક્ટની અંદર જે એન્ટર થતી હતી કોઈ એક જ પાર્ટીથી મિસ્ટેક થાય છે, that's known as a unilateral mistake. તો આને આપણે unilateral mistake કહી શકીએ. Now what's the meaning of bilateral mistake? The mistake must be mutual. The mistake must be mutual means to say that if both of the party enter into the contract create a mistake, at that time it's known as a mutual mistake of both of the party. मतलब કે કોન્ટ્રાક્ટની અંદર જે બંને પાર્ટી એન્ટર થાય છે એ બંને પાર્ટીથી જો કોઈ પણ જાતની મિસ્ટેક થઈ જશે તો એને કહેવાશે bilateral mistake. मतलब કે ફર્સ્ટ પર્સન પણ કંઈક ઊંધું સમજતો હતો, મતલબ કે એને પણ એના માઇન્ડમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન કંઈક અલગ હતા એન્ડ સેકન્ડ પાર્ટી જે છે એના માઇન્ડમાં પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન કંઈક અલગ હતા, મતલબ કે એનાથી પણ મિસ્ટેક થયેલી છે. સો બોથ ઓફ ધી પાર્ટી ડન મિસ્ટેક ઇન એ કોન્ટ્રાક્ટ એટ ધેટ ટાઈમ ઇટ્સ નોન એઝ એ બિલેટરલ મિસ્ટેક. તો બંને પાર્ટીની ભૂલ છે. The mistake must be related to the matter of fact essential to the agreement. Related to the fact. Mistake કેના related છે તો કે mistake must be related to the matter of fact. What's the meaning of matter of fact? Matter of fact મતલબ કે important things or a subject things. મતલબ કે it was most IMP into the contract. કે કોન્ટ્રાક્ટની અંદર કોઈ terms and condition જે most IMP હતા એને related કોઈ પણ જાતની મિસ્ટેક થતી હોય that's known as a essential to the agreement. કે મેં જે એક્ઝામ્પલ હમણાં આપેલું હતું કે quality was the important things in a contract. કે કોઈ કોન્ટ્રાક્ટ ક્રિએટ કરેલો હતો at that time quality in the contract was a important thing. કે quality એ તો શું હતી તો કે એની important thing હતી and if there is a mistake in a quality at that time it's a essential mistake. मतलब કે essential things શું હતી તો કે quality was the essential things અને એને related mistake થાય છે તો that's known as a bilateral mistake done by the both of the party. Mistake related to the subject matter. Mistake related to the subject matter means to say that એ પણ એક્ઝામ્પલ આપી દીધું કે ભાઈ સબ્જેક્ટ મેટર શું હતી તો કે ક્વોલિટી વોઝ ધી સબ્જેક્ટ મેટર. એ જ મેઇન થિંગ્સ હતી, એ જ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ હતી. એને રિલેટેડ કોઈ પણ જાતની મિસ્ટેક થતી હોય એને કહેવાશે બિલેટરલ મિસ્ટેક રિલેટેડ ટુ ધ સબ્જેક્ટ મેટર. ધેન આફ્ટર પ્રાઇઝ મેટર. પ્રાઇઝ મેટર કોઈ પણ જાતની બિલેટરલ મિસ્ટેક થાય મતલબ કે તો કે મેં કોઈ પ્રોડક્ટને સેલ કરવા માટે ફોર એક્ઝામ્પલ કહું તો મેં કોઈ પ્રોડક્ટને સેલ કરવા માટે કોઈને કીધેલું હતું 10 રૂપીસમાં હું તમને કોઈ પણ જે કોઈ પણ વસ્તુ છે હું તમને સેલ કરીશ અને એ તો કે 12 રૂપીસમાં સમજે છે. એટ ધેટ ટાઈમ દેર ઇઝ અ મિસ્ટેક ઓફ બોથ ઓફ ધી પાર્ટી રિલેટેડ ટુ ધ પ્રાઇઝ મેટર. મતલબ કે કોઈ ભાવતાલમાં મતલબ કે પ્રાઇઝ રિલેટેડ કોઈ પણ જાતની મિસ્ટેક થાવી. ધેન આફ્ટર મિસ્ટેક રિલેટેડ ટુ ધ ક્વોન્ટિટી મેટર. મતલબ ક્વોન્ટિટી મેં કંઈક કીધેલી હતી અલગ હતી કે ભાઈ હું 1 કિલો સેલ કરીશ અને એ 1 ડઝન સમજતા હતા તો મતલબ કે ઇટ વોઝ અ બિલેટરલ મિસ્ટેક રિલેટેડ ટુ ધ ક્વોન્ટિટી મેટર. મતલબ ક્વોન્ટિટી રિલેટેડ કોઈ પણ જાતની મિસ્ટેક થઈ જાય. ધેન આફ્ટર આઈડેન્ટિટી ઓફ સબ્જેક્ટ મેટર. આઈડેન્ટિટી મતલબ કોને સેલ કરો છો દેટ પર્સન આઈડેન્ટિટી ઓફ દેટ પર્સન. મતલબ કે એ વ્યક્તિની ઓળખ અંગે કોઈ પણ જાતની આઈડેન્ટિટી અંગે કોઈ પણ જાતની મિસ્ટેક થાય છે દેટ્સ નોન એઝ એ આઈડેન્ટિટી રિલેટેડ મિસ્ટેક. ધેન આફ્ટર ટાઇટલ ટુ ધ સબ્જેક્ટ મેટર. ટાઇટલ ટુ ધ સબ્જેક્ટ મેટર મીન્સ ટુ સે દેટ કે જે વસ્તુ તમે સેલ કરો છો એનું ટાઇટલ કોની પાસે હતું તો કે એ કોઈ અલગ વ્યક્તિ પાસે છે અને સેલ કોકને અલગને થઈ જાય છે. મતલબ કે આઈડેન્ટિટી જેવું જ છે એક પ્રકારનું કે કોઈ અલગ વ્યક્તિને સેલ કરવાનું હતું ને કોઈ અલગ વ્યક્તિને સેલ થઈ જાય છે. તો ઘણી બધી પ્રકારની મિસ્ટેક હોય દેટ્સ નોન એઝ બિલેટરલ મિસ્ટેક ડન બાય ધી બોથ ઓફ ધી પાર્ટી. મતલબ કે ઇફ any both of the party enter into the contract by mistake that's known as a bilateral mistake. તો એને આપણે bilateral mistake કહેશું. Then after unilateral mistake. Unilateral mistake means it is done by the only one party and not by the other party. મતલબ કોઈ એક જ પાર્ટીની ભૂલ છે બીજી કોઈ પાર્ટીની ભૂલ છે નહીં. Then after unilateral fact, identity of the person contract. Identity of the person contract મતલબ કે મેં કોઈ વસ્તુ સેલ કરવા માટે કોઈ એક વ્યક્તિને કીધેલું હતું કે તમે આ જગ્યા ઉપરથી વસ્તુ મારી પાસેથી પરચેસ કરીને લઈ આવજો, મતલબ હું તમને સેલ કરી દઈશ, તમે પરચેસ કરી લેજો. એટ ધેટ ટાઈમ હું પ્લેસ ઉપર જાઉં છું. એટ ધેટ ટાઈમ તો કે મને તો બધી વસ્તુની ખબર હતી બટ બાય મિસ્ટેક મેં કોઈ એક થિંગ્સ કે કોઈ એક વસ્તુ કોઈ ગુડ્સ જે છે મેં કોઈ અધર પર્સનને મેં મતલબ કે કોઈ અલગ વ્યક્તિને હું શું કરી દઉં છું સેલ કરવાનું હતું. એકચ્યુઅલમાં સેલ કરવાનું હતું અલગ પર્સનને અને હું કરી દઉં છું કોઈ અલગ પર્સનને. સો ઇટ્સ એ મિસ્ટેક ઓફ યુનિલેટરલ ફેક્ટ
રિલેટેડ ટુ ધ આઈડેન્ટિટી ઓફ ધી કોન્ટ્રાક્ટ. તેના આફ્ટર નેચર ઓફ કોન્ટ્રાક્ટ. કોન્ટ્રાક્ટ કંઈક અલગ નેચરનો હતો અને હું કોન્ટ્રાક્ટને કંઈક અલગ નેચરને સમજતો હતો. મતલબ કે મિસ્ટેક ઓફ એની પાર્ટી, મિસ્ટેક ઓફ એની વન પાર્ટી રિલેટેડ ટુ ધ નેચર ઓફ ધ કોન્ટ્રાક્ટ. નેચર ઓફ કોન્ટ્રાક્ટ કંઈક અલગ હતો, નેચર ઓફ કોન્ટ્રાક્ટ બીજો પર્સન જે છે કંઈક સમજે છે અલગ. So that's known as a unilateral mistake. So there is total two type of mistake. First one is a bilateral mistake done by the both of the party, and then after mistake is a unilateral mistake done by the any one party who enter into the contract. Our next topic is a legality of object when consideration or object is unlawful. A contract should not only be based on the mutual consent of the competent party, but should also have a legal purpose. If the object and agreement is the performance of unlawful act, the agreement is not enforceable by law. It means to say that જે કંઈ પણ એગ્રીમેન્ટ એન્ટર થાય છે, નોટ ઓનલી કન્સેન્ટ ઓફ બોથ ઓફ ધ પાર્ટી, મતલબ કે ઓનલી કન્સેન્ટ જે છે એ લીગલ હોવી જરૂર નથી, બટ ધી ઓબ્જેક્ટ એન્ડ કન્સિડરેશન ઓલ્સો મસ્ટ બી lawful. मतलब કે ઓબ્જેક્ટ જે છે ધ મેઇન પર્પસ બિહાઇન્ડ ધી કોન્ટ્રાક્ટ or also must be lawful. એ પણ કેવું હોવું જોઈએ કે lawful હોવું જોઈએ, legal હોવું જોઈએ. then after consideration also must be lawful. मतलब consideration જે છે એ પણ કેવું હોવું જોઈએ કે lawful હોવું જોઈએ. then after clear state that object and consideration of an agreement is not an illegal or not a legal in certain case. The word object and consideration are not used in the same sense and same manner. It means to say that કે object and consideration બંને અલગ અલગ વસ્તુ છે. Consideration means something in return and object means the main purpose behind the contract. So both of the must be lawful. It means to say that legal. The word object means purpose or design. In some other cases, consideration of an agreement may be legal, but the purpose for which agreement is signed may be illegal. In such case, the agreement is void. मतलब कि कोई एक जगह ऊपर जो consideration तो जैसे valid है, but the main purpose behind the object, main purpose behind the contract is a illegal. तो main purpose जैसे illegal है, at that time that agreement is a void agreement. As such case, both of the object and consideration of an agreement must be legal and otherwise agreement will be void. તો બંને જે છે એ લીગલ હોવા જોઈએ, અધરવાઇઝ એગ્રીમેન્ટ કેવું થઈ જશે તો કે void. First of all, when consideration and object is unlawful. કેવા કેસની અંદર તો કે object and consideration જે છે એને unlawful consider કરવામાં આવશે. First of all, if any object or any purpose which is forbidden by the law. What's the meaning of forbidden by the law? Then we can say that if the object or consideration of an agreement is the performance of any act which is prohibited by the law, the agreement is a void. The act is prohibited by the law when it is punishable by the Indian Penal Code of the country and special or any special rules and regulation is stated there, or declare any act or any purpose which is illegal. At that time this type of agreement is a unlawful or illegal or a void agreement. मतलब કે જે વસ્તુ કરવાની ના પાડવામાં આવેલી હોય which is forbidden by the law, which is forbidden by the law मतलब કે કાયદાએ જે વસ્તુ કરવાની ના પાડેલ છે એવા કોઈ પણ કામ કરશો or કોઈ પણ કામ કરવા માટેના એગ્રીમેન્ટ કરશો, at that time એગ્રીમેન્ટ કેવું થશે તો કે void agreement થશે. For example, હું કોઈને પ્રોમિસ કરું, ફોર એક્ઝામ્પલ ઇફ આઈ પ્રોમિસ ટુ બી, મતલબ કે કોઈ બીજા વ્યક્તિને હું પ્રોમિસ કરું છું ફોર ધ પર્પસ ઓફ એમ્પ્લોયમેન્ટ ઇન એ પબ્લિક ઓફિસ ઓર ઇન એ પબ્લિક એક્ઝામ, કે કોઈ એક એક્ઝામ જે છે ગવર્મેન્ટ જોબ માટેની એક્ઝામ તમારે ક્લિયર નથી કરવાની, બટ થ્રુ ધી મની, મતલબ કે તારે મને એના માટે મની મતલબ કે પૈસા પેડ કરવા પડશે અને હું તને તો કે જોબ જે છે એ અપાવી દઉં છું. તો એવું કામ કરવાની તો કે ગવર્મેન્ટે કે કોઈ પણ એક્ટે ના પાડેલી છે, કોઈની સાથે તમે એવું ન કરી શકો, પૈસા લઈને કોઈને જોબ આપવાની નથી. બીકોઝ ધીસ ટાઈપ ઓફ એક્ટ ઇઝ અ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધી ઇન્ડિયન પિનલ કોડ. તો એવી વસ્તુ કરવાની ના પાડેલી છે. આવા કોઈ પણ કામ કરો છો દેટ્સ નોન એઝ એ unlawful object or unlawful purpose. So any agreement between me and that person, કે મારી અને કોઈ પણ વ્યક્તિ વચ્ચે જો એગ્રીમેન્ટ થાય છે, at that time that agreement is a void agreement. Then after, if it is defeat the main provision or any provision of any law, defeat the provision of any law मतलब કે કોઈ પણ એવું વર્ક કરો છો જે વર્ક કરવા માટેની કોઈ પણ એક્ટે ના પાડેલી છે નહીં. Not strictly prohibited by any law, but strictly prohibited by the provision of any law. मतलब કે કોઈ એક કાયદાની અંદર કોઈ એક પ્રોવિઝન છે, એ પ્રોવિઝનમાં એ વસ્તુ કરવાની ના પાડેલી છે. If it
if it is of a such a nature that if it is permitted it would be nullify the provision of any law मतलब કે કોઈ પણ લો ના કોઈ પણ એક પ્રોવિઝન ને એ શું નથી કરતા તો કે બ્રીચ કરે છે मतलब કે કોઈ પ્રોવિઝન ને બ્રીચ કરે છે બ્રીચિંગ ઓફ એની પ્રોવિઝન ઓફ એની લો at that time this work or this type of contract is also unlawful if the object or consideration of agreement is such that although not directly prohibited by the law not directly prohibited by the law means to say that કે directly કોઈ એક્ટ કરવાની કોઈ કાયદાએ ના પાડેલી નથી but the agreement is void because it is strictly prohibited by the provision of any law मतलब કે કોઈ એક કાયદાની કોઈ એક પ્રોવિઝન જે છે શું કરેલું છે તો કે એ વસ્તુ કરવાની ના પાડેલી છે ફોર એક્ઝામ્પલ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધી લો તો આપણે ઇન્ડિયન ઇન્કમ ટેક્સ એક્ટની વાત કરીએ તો કે ભાઈ હું મારી કંપનીની અંદર કોઈ પર્સનને જોબ ઉપર રાખું છું એની એકચ્યુઅલ સેલરી હું 10,000 રૂપીસ પર મંથ પ્રોવાઈડ કરું અને મારા બુક્સ ઓફ એકાઉન્ટમાં તો કે હું એવું પ્રોવાઈડ કરીશ કે હું એને 1 લાખ રૂપીસ પર મંથ સેલરી પ્રોવાઈડ કરું છું 1 લાખ રૂપીસનો એને ચેક આપું દેન આફ્ટર 90,000 એની પાસેથી હું શું કરી લઉં છું પાછા લઈ લઉં છું ઓનલી એને સેલરીના એને હું કેટલી પ્રોવાઈડ કરું છું એકચ્યુઅલમાં 10,000 બટ ઓન પેપર હું સેલરી કેટલી બતાવું છું તો કે 1 લાખ રૂપીસ 90,000 રૂપીસ શું થશે તો કે બ્લેક મની ક્રિએટ થશે સો ઇટ્સ એ ઇલીગલ એક્ટિવિટી मतलब વિચ ઇઝ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધી પ્રોવિઝન ઓફ ધી ઇન્ડિયન ઇન્કમ ટેક્સ मतलब કે ઇન્ડિયન ઇન્કમ ટેક્સમાં જે વસ્તુ કરવાની ના પાડેલી છે આવા કોઈ પણ એગ્રીમેન્ટ કરશો સો એની એગ્રીમેન્ટ વિથ ધેટ પર્સન ઇઝ એ વોઇડ मतलब કે આવા કોઈ એગ્રીમેન્ટ કરશો તો એને વોઇડ એગ્રીમેન્ટ કહેવાશે then after if it is a fraudulent मतलब કે કોઈ ફ્રોડ કરીને કોઈ એગ્રીમેન્ટ કરશો કોઈ મેઇન પર્પસ ઓર મેઇન ઓબ્જેક્ટ બિહાઇન્ડ ધી એગ્રીમેન્ટ ઇઝ એ ફ્રોડ मतलब કોઈ ફ્રોડ કરવાનો છે એટ ધેટ ટાઈમ ઇટ્સ એ ઇલીગલ ઓર વોઇડ એગ્રીમેન્ટ an agreement that was made with a fraudulent purpose is a void मतलब કે કોઈ પણ ફ્રોડ કરવાના પર્પસથી એગ્રીમેન્ટમાં એન્ટર થાશો તો કેવું છે void છે therefore an agreement of a fraud or creditor in order to overcome their right is a void मतलब કે આવા એગ્રીમેન્ટ કેવા છે તો કે void છે ફોર એક્ઝામ્પલ એમ કહું કે કોઈ એક પર્સન હતા પર્સન નંબર A B and C ત્રણ વ્યક્તિ છે એ કોઈ જગ્યા ઉપરથી ચોરી કરીને લઈ આવે છે કોઈ વસ્તુને કે કોઈ ગુડ્સની ચોરી કરે છે તેના આફ્ટર ત્રણ પર્સન કોન્ટ્રાક્ટની અંદર એન્ટર થાય છે કે ચોરી કરેલા માલનું આપણું ડિસ્ટ્રીબ્યુશન અમોંગ ધી 3% मतलब કે આપણે ત્રણે જણા જે છે એનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે કરશું એની ભાગીદારી કઈ રીતે કરશું તો કે એના માટેની પાર્ટનરશિપ ક્રિએટ કરે છે તો આવી પાર્ટનરશિપ ક્રિએટ કરે કે કોઈ પણ આવું એગ્રીમેન્ટ ક્રિએટ કરે સો ધીસ એગ્રીમેન્ટ ઇઝ એ void that contract is a void because તો કે એનો મેઇન પર્પસ શું હતો તો કે ચોરી કરીને એનું ડિસ્ટ્રીબ્યુશન કરવાનો સો મેઇન પર્પસ ઓફ ધી કોન્ટ્રાક્ટ વોઝ એ ઇલીગલ તો એ ઇલીગલ છે ઇલીગલ એક્ટિવિટી વિચ ઇઝ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધી ઇન્ડિયન પિનલ કોડ કે ઇન્ડિયન પિનલ કોડે જે વસ્તુ કરવાની ના પાડેલી છે સો ધીસ ટાઈપ ઓફ એગ્રીમેન્ટ ઓર કોન્ટ્રાક્ટ ઇઝ સ્ટ્રિક્ટલી વોઇડ मतलब કે આવા કોન્ટ્રાક્ટ જે છે વેલિડ કન્સિડર નહીં થાય ધેન આફ્ટર ઇફ ઇટ ઇઝ ઇન્વોલ્વ ઓર ઇમ્પ્લાઇઝ ઇન્જરીઝ ટુ એની પર્સન ઓર પ્રોપર્ટી ઓફ એની પર્સન मतलब કે કોઈ એવું વર્ક કરો છો જેથી કરીને કોઈ પણ પર્સનને ઇન્જરીઝ થાય मतलब કે ડેમેજ થાય એને કોઈ પણ જાતનું નુકસાન થાય ઓર ઇન્જરીઝ ટુ ધી પ્રોપર્ટી ઓફ એની અનધર પર્સન मतलब કે કોઈ પણ બીજા વ્યક્તિની પ્રોપર્ટીને જો કોઈ પણ પ્રકારનું નુકસાન થાય તો એવા એગ્રીમેન્ટ પણ કેવા છે વોઇડ છે ઇન્જરી મીન્સ ઇનકરેક્ટ એન્ડ ડેમેજ મીન્સ ડેમેજ પર્સન મીન્સ કે ભાઈ કોઈ પણ વ્યક્તિ ઇન્ક્લુડ્સ એની ઇમૂવેબલ પ્રોપર્ટી ઓર મૂવેબલ પ્રોપર્ટી मतलब કે એની કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી હોય વેધર એ મૂવેબલ પ્રોપર્ટી લાઇક કાર ઓર ઇમૂવેબલ પ્રોપર્ટી લાઇક હાઉસ પ્રોપર્ટી So, for agreement which compels and debtors to the manual labor for the creditor as long as the debt is not repaid is a full is a void मतलब કે કોઈ પણ પ્રકારના ફ્રોડ કરો છો કોઈ પણ જાતની કોઈની પ્રોપર્ટીને નુકસાની કરો છો તો એને શું કહેવાશે તો કે અનલોફુલ ઓબ્જેક્ટ કે ભાઈ ફોર એક્ઝામ્પલ હું કોઈને એમ કહું કે હું તને આટલા મની પેડ કરીશ કે આટલા રૂપિયા આપીશ એના બદલામાં તારે પેલા પર્સનનું કોઈ પણ હાઉસ પ્રોપર્ટીને તારે શું કરવાનું છે તો કે ડેસ્ટ્રોય કરી નાખવાની છે मतलब કે તોડી નાખવાની છે સો ધીસ ટાઈપ ઓફ એગ્રીમેન્ટ કે મેં જે કોન્ટ્રાક્ટમાં કે એગ્રીમેન્ટ ક્રિએટ કરેલું છે વિથ ધ સેકન્ડ પર્સન બીજા વ્યક્તિ સાથે ધીસ ટાઈપ ઓફ એગ્રીમેન્ટ ઇઝ અ વોઇડ એગ્રીમેન્ટ તો આ એગ્રીમેન્ટ કેવું છે વોઇડ એગ્રીમેન્ટ છે બીકોઝ એનાથી કોઈની પ્રોપર્ટીને શું થાય છે તો કે નુકસાન થાય છે ધેન આફ્ટર if the court regarded it is a immoral means કે જે કોર્ટે જે વસ્તુ કરવાની ના પાડેલ છે વિચ ઇઝ અગેન્સ્ટ ધી પબ્લિક પોલિસી मतलब કે એ વસ્તુ કરવાની તો કે પહેલાથી ના જ છે मतलब કે વસ્તુ નહીં કરી શકાય એન્ડ એગ્રીમેન્ટ વુઝ કન્સિડરેશન ઓર ઓબ્જેક્ટ ઇઝ ઇમોરલ
The definition of the word immoral has been kept limited only to those acts which are the court regard as immoral. मतलब कि कोर्टे જે વસ્તુ કરવાની ના પાડે છે. This so that what is immoral depend upon the standard of morality and prevailing at the particular time and approved by the courts. मतलब કે જે વસ્તુ કરવાની ના પાડેલી છે એ વસ્તુ કેવી છે તો કે immoral. કે ફોર એક્ઝામ્પલ અત્યારે તો કે આ સિચ્યુએશનની અંદર કોઈ એક ગવર્મેન્ટ કોઈ વસ્તુ કરવા માટેની કે કોઈ કોર્ટ જે છે કોઈ વસ્તુ કરવા માટેની ના પાડશે કે ભાઈ તમારે આ એક્ટિવિટી કરવાની નથી. જે કોર્ટે જે વસ્તુ કરવાની ના પાડેલી છે બીકોઝ ઇટ્સ અગેન્સ્ટ ધી પબ્લિક પોલિસી. ઇટ ડિટરમાઇન્સ ધ ડિટર્મિનિયલ ટુ ધ ઇન્ટરેસ્ટ ઓફ પબ્લિક. મતલબ કે જે લોકોને જેનાથી નુકસાન થાય છે દેટ્સ નોન એઝ એ ઇમોરલ એક્ટિવિટી. તો એને આપણે ઇમોરલ એક્ટિવિટી કહેશું. આવું કોઈ પણ કામ કરો છો સો ઇટ ઇઝ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધ ઇન્ડિયન કોર્ટ બીકોઝ ઇટ્સ ઇમોરલ એક્ટિવિટી. સો યુ કેન નોટ એન્ટર ઇન્ટુ ધી કોન્ટ્રાક્ટ વિથ ધીસ ટાઈપ ઓફ કોન્ટ્રાક્ટ. મતલબ કે આવા કોઈ કોન્ટ્રાક્ટની અંદર તમે એન્ટર થઈ શકશો નહીં બીકોઝ ધી મેઇન ઓબ્જેક્ટ ઇઝ એ ઇમોરલ વિચ ઇઝ ડિક્લેર એઝ ઇમોરલ બાય ધી ઇન્ડિયન court. So you cannot enter into the contract and this type of contract is totally void contract. Now from the next topic we will discuss in a next lecture.